Hello everybody, it's me Pritesh sir and I welcome you all in the video lecture Gala Assignment 2023 માટેનું 12મા ધોરણનું કોમર્સના વિદ્યાર્થીઓ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે 1 થી 6 પેપરનું ટોપિક વાઇઝ જે સોલ્યુશનની સિરીઝ શરૂ કરી છે તેમાં આપણે આજે ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો ત્રીજો અને અંતિમ પાર્ટ આજે આપણે શરૂ કરશું બરાબર જેમાં આજે આપણે પેપર નંબર 5 અને પેપર નંબર 6 આ બંને પેપરના જે ડાયલોગ છે એનું સોલ્યુશન આજે આપણે કરશું આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સિવાય પણ ગાલા અસાઇનમેન્ટના 1 થી 6 પેપરમાં ડુ એઝ ડિરેક્ટેડ છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ છે એમસીક્યુ માં આવતું WH ક્વેશ્ચન છે રિસ્પોન્ડ ટુ ધ સેન્ટેન્સ છે આઈડેન્ટિફાઈ ધ ફંક્શન છે ટ્રુ ઓર ફોલ્સ છે આ બધાના લેક્ચર્સ ઓલરેડી આપણે અપલોડ કરી ચૂક્યા છીએ જેમની લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને એમનું પ્લેલિસ્ટ મોજૂદ છે બરાબર તો એ ચોક્કસથી તમે જોજો આજે આપણે 5મા ડાયલોગમાં જરા ચેક કરીએ 51મો પ્રશ્ન 4 માર્કનો સવાલ સેક્શન ડી માં આવે ક્વેશ્ચન નંબર 51 બરાબર 5મું પેપર લેટ્સ બિગિન ટેક અ લુક એટ યોરસેલ્ફ ઇન ધ મિરર જરા તમે તમારા અરીસામાં જોઓ બરાબર આવું કહ્યું ટેક અ લુક એટ યોરસેલ્ફ ઇન ધ મિરર હાઉ ફની યુ લુક કેટલા ફની તમે લાગો છો રિયલી આઈ આસ્ક્ડ રિયલી આઈ આસ્ક્ડ મેં પૂછ્યું ખરેખર ઓકે ઇફ યુ ડોન્ટ બિલીવ મી ગો આઉટ એન્ડ ફાઇન્ડ યોરસેલ્ફ ફની સ્વાતિ સેડ વેલ ડિયર આઈ બિલીવ યુ થેન્ક યુ પહેલા તો કોની વચ્ચેની વાતચીત છે બરોબર તો એ વાતચીત છે સ્વાતિ અને મારા વચ્ચેની યાને આમાં આઈ છે આઈ એટલે ત્રાહિત વ્યક્તિ નથી એટલે સ્વાતિ અને અન્ય કોઈ ત્રીજા વ્યક્તિ હોય એવું નથી આઈ છે બરોબર બોલનાર અને સાંભળનાર તરીકે સામે સ્વાતિની સામે હું છું એટલે આઈ તરીકે હોય ત્યારે જરા ધ્યાન રાખવું પડે બરોબર છે આમ ઇનડાયરેક્ટ કરતી વખતે સર્વનામમાં જે પરિવર્તન થતા હોય એમાં આપણે ધ્યાન રાખવું જોઈએ પહેલું વાક્ય છે એ સ્વાતિ બોલે છે ટેક અ લુક એટ યોરસેલ્ફ ઇન ધ મિરર આ વાક્ય છે એ કયું છે પહેલા વાક્યનો પ્રકાર જોઈએ તો આ વાક્ય આજ્ઞાર્થ વાક્ય છે બરાબર આજ્ઞાર્થ વાક્યમાં કોઈ પણ એક ભાવ રહેલો હોય કે ટેક અ લુક એટ યોરસેલ્ફ ઇન ધ મિરર મિરરમાં જરા જો બરાબર છે આવું કહ્યું છે તો માનો કે કોઈ ઇન્સ્ટ્રક્શન તમને લાગતું હોય કે આ કોઈ ઇન્સ્ટ્રક્શન છે કે ઓર્ડર છે કે કુછ ભી એવું લાગતું હોય અને બે ત્રણ ભાવ આમ મિક્સ થતા હોય તો તમે આસ્ક ડ પણ લગાડી શકો છો બરાબર છે આમ રિક્વેસ્ટેડ લાગતું હોય ઓર્ડર લાગતું હોય એડવાઇસ લાગતું હોય આમ ત્રણ ચાર ભાવ તમને આમ લાગતું હોય કે આ કોઈ બી આવી શકતા હોય તો એને બદલે તમારે આસ્ક ડ મૂકવું સારું બરાબર છે તો સ્વાતિ કહે છે સ્વાતિ આન્સરની શરૂઆત કરીએ સ્વાતિ મને કહે છે એટલે આપણે અહીંયા મૂકી દઈએ આસ્કડ બરાબર સ્વાતિ આસ્કડ મી પ્રશ્ન હોય ત્યારે જ આસ્કડ આવે એવું નથી હોતું આજ્ઞાર્થ વાક્યમાં ભાવ સ્પષ્ટ ન હોય ત્યારે પણ આસ્કડ મૂકી શકાય આસ્કડ મી ટુ થી વાક્ય જોઈન થાય ટુ થી જોઈન થાય ત્યારે ટુ સાથે મૂળ રૂપ જ આવે એટલે ટુ ટેક એ લુક એટ યોરસેલ્ફ એટલે યોરસેલ્ફ એટલે સાંભળનાર હું છું તો માય સેલ્ફ થશે બરોબર છે માય સેલ્ફ જો આ જ ધ્યાન રાખવાનું કારણ કે ત્રાહિત વ્યક્તિ નથી એમાં હું છું રાઈટ એટલે માય સેલ્ફ થશે ઇન ધ મિરર હવે બીજું વાક્ય છે હાઉ ફની યુ લુક આ એક્સક્લેમેટરી વાક્ય છે અને આ એક્સક્લેમેટરી છે તો અહીંયા આવશે એન્ડ એક્સક્લેમ્ડ વિથ હવે સો ભાવથી કહે કે કેવો ફની તું લાગે છે હવે આવી રીતે કહે છે અથવા કેવી ફની તું લાગે છે આવી રીતે જો કહે તો એ જોય આનંદથી કહે વિથ અ જોકિંગ મૂડ ઓર ઇન અ જોકિંગ મૂડ બરાબર છે એવી રીતે કહે વિથ જોક એમ પણ કહે એક્સક્લેમ વિથ જોય લખીએ આપણે આનંદથી કહે છે ધેટ કે શું કહે છે હાઉ ફની યુ લુક તો એનું વિધાન બનાવીએ તો યુ લુક વેરી ફની બરાબર હવે આપણે ઇનડાયરેક્ટ થાય તો યુ એટલે કોણ તો કે મને કહે છે એટલે આઈ લુક નું થશે લુક ડ વેરી ફની બરાબર છે ફૂલ સ્ટોપ હવે રિયલી હવે આ તો શોર્ટ ક્વેશ્ચન છે
એકચ્યુઅલી આનો પૂરો ક્વેશ્ચન આમ હોવો જોઈએ ને, હાઉ ફની યુ લુક, આવું સેન્ટેન્સ હતું અને એની સામે મેં પૂછ્યું રિયલી, ખરેખર. તો એકચ્યુઅલી આનો પ્રશ્ન આમ હોવો જોઈએ કે ડુ આઈ રિયલી લુક ફની. આ મારો ક્વેશ્ચન હોવો જોઈએ, બરાબર છે. આમ પૂરો સવાલ આમ હોવો જોઈએ, બરાબર, કે ડુ આઈ રિયલી લુક ફની, આમ હોવું જોઈએ. એને બદલે ખાલી રિયલી, તો એનું તો પેસિવ થાય, સોરી ઇનડાયરેક્ટ થાય નહીં. તો અહીંયા આપણે પ્રશ્ન કર્યો છે મેં, આઈ આસ્કડ. કોને પ્રશ્ન કર્યો? તો કે સ્વાતિ, બરાબર છે. સ્વાતિ લખું કે હર, પછી લખાય ઇફ, કારણ કે આ નોન WH ક્વેશ્ચન છે. ડુ નીકળી જાય, આઈ રિયલી લુક ફની, આવી રીતે એનું વિધાન બને. આઈ એટલે બોલનારી હું જ છું, પ્રશ્ન પૂછનારી હું જ છું, એટલે આઈ નું આઈ જ રહી. પછી રિયલી, પછી તો કે લુકડ, પછી તો કે ફની, ફૂલ સ્ટોપ, રાઈટ? ઓકે, ઇફ યુ ડોન્ટ બિલીવ મી, ગો આઉટ. જો તને મારા પર ભરોસો નહીં તો જા, ગો આઉટ એન્ડ ફાઇન્ડ યોરસેલ્ફ ફની. અને જો તારી જાતને તાર ફની જ લાગે છે, સ્વાતિ કહે છે. આ જવાબ, પ્રશ્ન હતો એની સામે સ્વાતિનો જવાબ છે. એટલે સ્વાતિ રિપ્લાઇડ મી ધેટ, મને જવાબ આપે છે કે ઇફ યુ એટલે કોણ? તો કે હું એટલે આઈ, બરાબર, આઈ ડોન્ટ બિલીવ, ડોન્ટ નું થશે ડીડન્ટ, બિલીવ મી એટલે કોણ? તો કે સ્વાતિ એટલે હર. જો હવે ધ્યાન રાખજો, ઇફ સાથે સાદો વર્તમાન કાળ હોય એટલે સામે કા સાદો ભવિષ્ય કાળ હોય અથવા તો મોડલ ઓક્ઝિલરી નો પ્રયોગ હોય. એટલે વિલ હોઈ શકે, કેન હોઈ શકે, શુડ હોઈ શકે, રાઈટ, મે હોઈ શકે. આ રીતે મોડલ ઓક્ઝિલરી નો પ્રયોગ હોય અથવા વિલ હોય. તો અહીંયા શું કીધું? ઇફ યુ ડોન્ટ બિલીવ મી, ગો આઉટ. મારા ઉપર ભરોસો ન હોય તો યુ શુડ ગો આઉટ. આમ હકીકતમાં કહેવાનો તાત્પર્ય એવો હોય કે ઇફ યુ ડોન્ટ બિલીવ મી, યુ શુડ ગો આઉટ એન્ડ ફાઇન્ડ યોરસેલ્ફ ફની. જો મારા ઉપર ભરોસો નહીં તો તારે જવું જોઈએ and find yourself funny. તો આમ એકચ્યુઅલી કહેવાનો મતલબ આવો છે. તો ત્યાં પૂરું વાક્ય આપણે બનાવી. તો you should go out. you એટલે કોણ? તો કે I should go out and find yourself એટલે કોણ? myself, બરાબર, myself અને funny, ફૂલ સ્ટોપ. મેં શું કીધું? વેલ ડિયર કહીને કીધું એટલે લવિંગલી, બરોબર છે, પ્રેમથી કીધું. આઈ બિલીવ યુ એન્ડ થેન્ક યુ, બરોબર છે, માનું છું તને અને આભાર તારો. હવે મેં આ આન્સર કે જેવા રિપ્લાય જે આપ્યો છે અથવા કહ્યું છે, ટોલ્ડ, સિમ્પલ સેન્ટેન્સ છે, તો એ લવિંગલી કીધું છે. એટલે આઈ ટોલ્ડ હર લવિંગલી ધેટ. I told her lovingly that. મેં એને પ્રેમથી કીધું I, એટલે હું જ છું બોલનાર I. Believed you એટલે કોને? તો કે સ્વાતિ એટલે her. And સીધું કહી દીધું થેન્ક યુ, તો સીધું આવશે and thanked you એટલે કોણ? તો કે her, બરાબર છે. તો અહીંયા બોલનાર અને સાંભળનારમાં સ્વાતિની સામે હું હતો, એટલે એ ધ્યાન રાખવું પડે આપણે જ્યારે સર્વનામની અંદર પરિવર્તન કરીએ ત્યારે, બરોબર. આ પેપર નંબર 5 નો ડાયલોગ અહીંયા ખતમ થાય, બરોબર છે. હવે આવે છે આ શોર્ટ ક્વેશ્ચન. નવું વસ્તુ શોર્ટ ક્વેશ્ચન હોય તો એ આપણે પૂરો પ્રશ્ન બનાવી અને પછી ઇનડાયરેક્ટ કરવાનું થાય, એ જરૂરથી ધ્યાન રાખે. મનન, હે બડી, did you watch the IPL match yesterday? Hey buddy याने જેમ well dear એની જેમ hey buddy याने lovingly પ્રેમથી કહે છે કે did you watch the IPL match yesterday? શ્રેયાંશ કહે છે yes, I'm cricket crazy, you know. હા, હું ક્રિકેટ ક્રેઝી છું, you know. કોહલી played the game marvelously enough to make his team win. કોહલી જબરજસ્ત રમ્યો, રાઈટ, marvelously enough એની ટીમ જીતાડવા માટે થઈને જોરદાર, કાંઈ ઘટે નહીં. હાલ તો હવે અહીંયા શરૂઆત કરીએ. પેલા પ્રશ્ન, પણ પ્રશ્ન મનન શ્રેયાંશને પૂછે છે કેમ? લવિંગલી, બરાબર છે. એટલે મનન આસ્કડ શ્રેયાંશ લવિંગલી, બરાબર છે.
અહીંયા ઇફ આવશે, કારણ કે ડીડ થી સવાલ એટલે કે નોન WH ક્વેશ્ચન એટલે વચ્ચે ઇફ આવે. હવે ડીડ થી સવાલ એટલે સાદો ભૂતકાળ કહેવાય, એનું પૂર્ણ ભૂતકાળ બનશે. બરોબર છે. યુ એટલે કોણ? તો કે શ્રેયાંશ. શ્રેયાંશ એટલે હી. બરોબર. પછી ડીડ નું હેડ થશે, આમ કયો તોય ચાલે. અને એ રીતે યાદ રહી કે ભાઈ ડીડ એટલે સાદો ભૂતકાળ, તો એનું પૂર્ણ ભૂતકાળ થશે. બરોબર. એટલે વોચ નું ત્રીજું રૂપ થશે વોચ ડ. હેડ વોચ ડ આ સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ. ધ IPL મેચ અને યસ્ટરડે નું થશે ધ પ્રીવિયસ ડે. ફૂલ સ્ટોપ. હવે આ પ્રશ્ન જે પૂછ્યો કે ડીડ યુ વોચ ધ IPL મેચ યસ્ટરડે, એનો આન્સર આપ્યો છે યસ. અને આ જવાબ શ્રેયાંશનો છે એ હકારાત્મક છે. બરોબર. એટલે અહીંયા આવશે શ્રેયાંશ રિપ્લાઇડ પોઝિટિવલી. બરોબર છે. હકારાત્મક જવાબ આપે છે. પછી શું કહે? આઈ એમ ક્રિકેટ ક્રેઝી, યુ નો, રાઈટ. અને ટોલ્ડ ધેટ, અને કહ્યું કે યુ, આ છે ને યુનો નું શું કરવું પડશે કે તું જાણે જ કે આઈ એમ ક્રિકેટ ક્રેઝી. બરોબર. એટલે તું જાણતો જ હશે, આપણે આમ જાણતા જ હશે ને ભાઈ, તને ખબર જ હશે ને, રાઈટ. આવું આપણે કહેવાનું થાય એટલે યુ એટલે કોણ? તો કે યુ એટલે મનન એટલે હી. બરાબર. જાણતો જ હશે ને એટલે એને કહેવાય મસ્ટ બી નોઈંગ. હી મસ્ટ બી નોઈંગ ધેટ. એટલે આપણે ધારણા કરીને મૂકેલું છે કે યુ નો આઈ એમ ક્રિકેટ ક્રેઝી. એટલે આનો મતલબ શું થયો કે તું જાણતો જ હશે ને કે ભાઈ હું ક્રિકેટ ક્રેઝી છું, રાઈટ. આવો અર્થ થાય. એટલે હી મસ્ટ બી નોઈંગ, એ જાણતો જ હશે ને કે આઈ એટલે શ્રેયાંશ એટલે હી વોઝ ક્રિકેટ ક્રેઝી. બરોબર. ક્રિકેટ ક્રેઝી. એન્ડ એડેડ ધેટ કરી નાખીએ. બરોબર છે. હવે તો એન્ડ એડેડ ધેટ, એન્ડ એડેડ ધેટ. હવે વધારામાં ઉમેર્યું કે કોહલી. બરોબર છે. કોહલી પ્લેડ સાદો ભૂતકાળ, એનું થશે પૂર્ણ ભૂતકાળ એટલે હેડ પ્લેડ. ધ ગેમ. હેડ પ્લેડ ધ ગેમ marvelously enough to make his team win. Okay, અહીંયા ફૂલ સ્ટોપ. રાઈટ. તો આજ અમુક ટાઈમે શું છે, આવી રીતના મિનિંગ જોવા પડતા હોય સેન્ટેન્સની અંદરનો શું અર્થ છે કહેવાનો. બરોબર. બોલનાર સાંભળનારને કહે છે તો ક્યાં મતલબથી કહે છે એ મુજબ એનું ઇનડાયરેક્ટ થતું હોય. બરોબર છે. ચલો અહીંયા ટેક અ સ્ક્રીનશોટ લઈ લ્યો. રાઈટ. આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટોપિક ખતમ થાય છે. હજી એડિટિંગ આવશે, હજી વોકેબ્યુલરી બ્લેન્ક્સ આવશે, કોમ્બાઇન ધ સેન્ટેન્સ આવશે. રાઈટ. હજુ આવનારા દિવસોમાં આ બધા લેક્ચર્સ આવશે. રાઈટ. તો મેક્સિમમ બની શકે એટલું મેક્સિમમ 12th સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ સુધી તમે આને શેર કરજો, મારી આ ચેનલને પહોંચાડજો. બરોબર. આર્ટ્સના વિદ્યાર્થીઓ હોય કે કોમર્સના વિદ્યાર્થીઓ, રાઈટ, એમની પાસે સુધી આ ચેનલ પહોંચવી જોઈએ. ઓકે. હેવ અ નાઇસ ડે. ગુડ બાય. આવજો. ટાટા.